ગુડ મોર્નિંગ ઓલ. તો આજે આપણે ડિસ્કશન કરી રહ્યા છીએ રિગાર્ડિંગ પાયથોન કે ભાઈ પાયથોન જે છે એના યુટિલાઇઝેશન્સ કેટલા છે. પાયથોનની મદદથી આપણે ઘણું બધું વર્કઆઉટ કરી શકીએ એમ છીએ અને ખાસ કરીને સ્પેસિફિક who are in a particular data science field કે ડેટા સાયન્સ ફિલ્ડમાં છે એ લોકોને પાયથોન થોડું વધારે યુટિલાઇઝ થાય છે સ્પેસિફિકલી. પ્લસ પાયથોનની મદદથી તમે વેબ ડેવલપમેન્ટ બી કરી શકો છો અને રિસર્ચ વિશે બી કરી શકો છો. તો એકચ્યુઅલી પાયથોનના ઘણા બધા બેનિફિટ છે. સેકન્ડ થિંગ, પાયથોન એવી લેંગ્વેજ છે કે જેની મદદથી તમે કોમ્યુનિકેશન્સ અલગ અલગ પ્લેટફોર્મ સાથે બી કરી શકો છો. તો આના બેનિફિટ ઘણા બધા, કારણ કે માર્કેટમાં અત્યારે જેટલી બી લેંગ્વેજીસ આવી છે એમાંથી ઘણી બધી લેંગ્વેજ છે ને એ બહુ સ્પેસિફિક છે. સપોઝ આપણે કન્સિડર કરીએ કે ભાઈ કોઈ વેબ ડેવલપમેન્ટની લેંગ્વેજ છે તો એની અંદરથી ખાલી વેબ ડેવલપમેન્ટ જ થાય છે. મોબાઈલ એપ્લિકેશનની લેંગ્વેજ છે તો એની અંદરથી મોબાઈલ એપ્લિકેશન જ થાય છે. પણ હવે પાયથોન એવી વસ્તુ છે કે જેની અંદરથી આપણે ક્રોસ પ્લેટફોર્મ ઘણું બધું ટાસ્ક કરી શકીએ છીએ. તો આપણે પહેલા તો એનું થોડું ફંડામેન્ટલ જોઈ લઈએ. યસ, તમારા ગુડ મોર્નિંગના મેસેજ બધા મળી રહ્યા છે મને. ધ્રુવી, ઉષા, નિધિ, સ્ટે ટ્યુન ઓન. કોમેન્ટમાં મને મેસેજ મોકલતા રહેજો. ક્વેશ્ચન હોય તો બી મોકલતા રહેજો. તો આપણે થોડું પાયથોન વિશે જોઈએ. પાયથોન નું કઈ રીતે પ્રોગ્રામિંગ છે, રન કઈ રીતે કરવાનું છે અને આગળ જતા આપણે એને કઈ રીતે આગળ લઈ શકીએ છીએ. જેમ કે એની અંદર ડિજેંગો ની બધી વસ્તુ છે જેની અંદરથી આખું વેબ ફ્રેમવર્કની મદદથી આપણે વેબ બી બનાવી શકીએ છીએ. તો એક જ લેંગ્વેજ જેના મલ્ટિપલ યુટિલાઇઝેશન છે. તો ધેટ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ઇટ આઉટ. પણ આજે આપણે જસ્ટ બિગિનિંગ પાર્ટ ડિસ્કસ કરી રહ્યા છીએ કે ભાઈ એમાં સિન્ટેક્સ અને કઈ રીતના પ્રોગ્રામને આપણે રન કરવાના. તો લેટ અસ જમ્પ ઇનટુ ધ પ્રોગ્રામિંગ ઉપર થોડું આપણે જમ્પિંગ કરીએ. ફાઇન. ગુડ મોર્નિંગ, બધાના મેસેજ મળી રહ્યા છે. હેપી, સ્નેહા, ફાઇન. જેટલા બી મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટેડ થયા છો કોમેન્ટમાં મને જણાવી દો તમારું નામ લખીને, તો મને ખ્યાલ. હવે સૌથી પહેલા તો પાયથોન જે છે બરોબર છે એનું આપણે એક ટ્યુટોરિયલ ઓપન કરી લઈએ. લેટ્સ સે પાયથોન ટ્યુટોરિયલ. સો આઈ એમ ઓપનિંગ ધ W3 Schools વેબસાઇટ. W3 Schools વેબસાઇટમાં આપણને પર્ટિક્યુલર સ્પેસિફિકલી પાયથોનનું ફંડામેન્ટલ નોલેજ અહીંયાથી મળી જશે. આપણે હવે એ પ્રોગ્રામને આપણે રન ક્યાં કરવાના, જેમ કે પાયથોનનો આ કોડ આપ્યો છે, પ્રિન્ટ કરીને લખ્યું છે હેલો વર્લ્ડ એક્ઝામ્પલ, બરોબર છે. સો આપણે ક્યાં આગળ રન કરવાના સ્પેસિફિકલી, તો એના માટે થઈને આપણી પાસે મલ્ટિપલ વેઝ છે ધેટ વી કેન રન. એક વે જે છે એ ગૂગલ કોલેબ કરીને ઓપ્શન છે, તો એ આપણા માટેનો બેસ્ટ ઓપ્શન છે મારી દ્રષ્ટિએ. સો લેટ અસ ઓપન ધ ગૂગલ કોલેબ. તમે સર્ચ કરશો ગૂગલ કોલેબ એટલે આ તમને એક ઓનલાઈન કમ્પાઇલર મળ્યું છે સ્પેસિફિકલી, જેની મદદથી ફાયદો એવો થશે કે તમારે લોકલ પીસીનું જે કોન્ફિગરેશન્સ કરવાનું હોય એ બધું નહીં કરવું પડે, બરોબર છે. તો આ તમે યુઝ કરી શકો છો. અધરવાઇઝ તમારે એવું હોય કે ભાઈ મારે VS કોડ યુઝ કરવું છે તો VS કોડ બી યુઝ કરી શકો છો. અધરવાઇઝ તમે એમ કહો કે સ્પેસિફિકલી મારે પાયચામ યુઝ કરવું છે તો પાયચામ બી યુઝ કરી શકશો. તમારે સર્ચ કરવું હોય તો અહીંયા આગળ પાયથોન એડિટર્સ એવું સર્ચ કરવાનું. તો જો આટલા પાયથોનના એડિટર્સ અવેલેબલ છે માર્કેટમાં, અથવા તમે સર્ચ કરો ટોપ પાયથોન એડિટર્સ. જો તો ટોપ પાયથોન એડિટર્સમાં અત્યારે આપણને બતાવી રહ્યા છે, એમાં પાયચામ એક છે, પછી થોની છે, પછી વિઝ્યુઅલ સ્ટુડિયો કોડ છે, સ્પાઈડર છે, સબલાઇમ ટેક્સ છે, જુપિટર છે, એટોમ છે, આઈડિયલ છે, આઈડીઈ છે, બરોબર છે, પછી પાયડેવ છે. તો આવા ઘણા બધા છે. હવે આમાંથી કયું વાપરવું જોઈએ કયું નહીં એ તમારે ચોઈસ કરવાનું છે સ્પેસિફિકલી. એનું રીઝન છે કે દરેકના અલગ પર્સપેક્ટિવ હોય છે, બરોબર. દરેક મેમ્બર જ્યારે શીખતા હોય છે તો કોઈકને એવું હોય કે ભાઈ મને કોડમાં હેલ્પ મળે, કોઈકને એવું હોય કે ભાઈ મને લેઆઉટ પરફેક્ટ દેખાય, એટલે કે કલર કોમ્બિનેશન્સ ની પરફેક્ટ દેખાય જેથી કરીને મારું કામ ફાસ્ટ થાય. કોઈકને એવું હોય કે ભાઈ મને કશું નહીં હોય તો ચાલશે પણ મારું કમ્પાઇલર ફાસ્ટ હોવું જોઈએ, હું ટાઈપ કરીને ફટાફટ રન કરી લઉં. એટલે ચોઈસ તમારે ડિસાઈડ કરવાની છે કે આમાંથી કયું છે. તમારે આને ટ્રાયલ કરવા હોય તો 1 by 1 તમે ટ્રાયલ કરી શકો છો. તમે જેટલા ટ્રાયલ વધારે કરશો એટલામાંથી તમને વધારે નોલેજ મળશે. સો આઈ એમ યુઝિંગ ગૂગલ કોલેબ. હું ગૂગલ કોલેબ યુઝ કરું છું. અહીંયા ગૂગલ કોલેબમાં ન્યૂ વર્કબુક ક્રિએટ કરું છું સ્પેસિફિકલી. તો આમાંથી એક મારી નવી વર્કબુક આવી જશે. અહીંયા હું બધું મારું પ્રોગ્રામિંગ એડ કરીશ. સો આઈ વિલ રાઇટ ડાઉન માય ઓલ ધ પ્રોગ્રામ ઓવર હિયર. અહીંયા તમે જોઈ શકો છો એક નવી વર્કબુક આવી ગઈ છે અને અહીંયા આગળ મને સ્ટાર્ટ કોડિંગ એવું લખેલું છે. તો અહીંયા આગળ હું પાયથોનનો કોડ લખી શકીશ અને ડાયરેક્ટલી આઈ કેન એક્ઝિક્યુટ ધ પાયથોન કોડ. હું પાયથોન કોડ ડાયરેક્ટલી એક્ઝિક્યુટ કરી શકીશ. નાઉ આઈ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ ધ પાયથોન સિન્ટેક્સ.
હવે મારે પાયથોનની સિન્ટેક્સ સમજવી પડશે, તો એના માટે થઈને અહીંયા જઈએ તો સૌથી પહેલા તો આ લોકોએ મને અહીંયા આગળ આપેલું છે કે ભાઈ પ્રિન્ટ કરીને આપણે હેલો વર્લ્ડ લખી શકીએ. તો લેટ અસ કોપી ધેટ કોડ. હું કોડને કોપી કરું છું, અહીંયા આગળ પેસ્ટ કરું છું, અહીંયા રનનો આઇકોન આપ્યું છે એના ઉપર હું ક્લિક કરું છું. નાઉ લેટ અસ વેઇટ. હવે તમે અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં જોઈ શકો છો કનેક્ટિંગ કરીને એક ઓપ્શન આવે છે. નીચે સ્ટેટસ બારમાં જોવો છો કનેક્ટિંગ ટુ પાયથોન 3 ગૂગલ કોમ્પ્યુટ એન્જિન બેકએન્ડ. એનો મતલબ છે આ જે ગૂગલ કોલેબ છે એ સર્વર સાથે કનેક્ટ થઈ રહ્યું છે, કારણ કે મારે આ કોઈ કોડ રન કરવો હોય તો સર્વરમાંથી એક્ઝિક્યુટેબલ કમ્પાઇલરની મદદથી એક્ઝિક્યુટ કરવું પડે. તો એના માટે થઈને જો હવે અહીંયા જોવો છો રેમ અને ડિસ્ક મને બતાવે છે કે ભાઈ મારી રેમ જે છે એ મને 12 GB આપવામાં આવેલી છે, ડિસ્ક મને આપવામાં આવી છે 107 GB ટોટલ આપવામાં આવી છે. એમાંથી મેં કેટલી ડિસ્ક વાપરી છે અને કેટલી રેમ વાપરી છે અહીંયા મને પ્રોગ્રેસ બતાવે છે. અને અહીંયા તમે જો મારો પ્રોગ્રામ રન થઈ ગયો છે અને હેલો વર્લ્ડ આઉટપુટ બી આવી ગયું છે. So this is the first hello world output. How we can run the Python code. એટલે Python code કોઈને જો રન કરતા ન ફાવતું હોય તો આ મદદથી Python નો તમારો hello world નો પ્રોગ્રામ રન કરી શકો છો. તો hello world બધાને ક્લિયર થઈ ગયું છે? કોમેન્ટમાં મને જણાવી દો કે hello world is clear. hello world ની બદલે તમે તમારું નામ બી ડિસ્પ્લેમાં કરી શકો છો. This is your choice. hello from for example આ લખી શકો છો અથવા કંઈ બી તમે લખી શકો છો. ટૂંકમાં મતલબ પ્રોગ્રામ તમને રન કરવાનું પહેલું સ્ટેપ છે કે જે કમ્પાઇલર સાથેનું હોય એ તમને આવડી ગયું. કોમેન્ટમાં મને ફટાફટ જણાવો કે હેલો વર્લ્ડ પ્રોગ્રામ ક્લિયર થઈ ગયો છે. ઓકે ફાઇન, યસ, ગ્રેટ. તો હેલો વર્લ્ડ પ્રોગ્રામ તમે જોઈ શકો છો સાવ સિમ્પલ છે, કશું જ એમણે નથી કર્યું. તમે હવે યાદ કરો સી લેંગ્વેજને, C++ લેંગ્વેજને યાદ કરો અથવા જાવા લેંગ્વેજને યાદ કરો તો એમાં કેવું તમારે ઓલું કરવું પડે છે, ઇન્ક્લુડ કરવું પડે છે, બરોબર. કોઈને કોઈ ફાઇલને ઇન્ક્લુડ કરો છો અથવા કોઈ લાઇબ્રેરીને ઇન્ક્લુડ કરો છો. તો અહીંયા આગળ આ બધી વસ્તુ પાયથોને શું કર્યું છે, ઇનબિલ્ટ આપી દીધું છે. તો ધેટ વિલ બી બીટ ઇઝી ફોર યુ કે તમારે એક્સટર્નલ લાઇબ્રેરીને એડ કરવી છે તો તમારે કંઈક લખવું પડશે, અધરવાઇઝ તમારે લખવાની જરૂરિયાત નથી, બરોબર. અને સિન્ટેક્સ બી સિમ્પલ આપી દીધી છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો તો બીજું કોઈ સેમિકોલોન કે એવું નથી આપ્યું, વોઇડ મેઇન કે એવું કંઈ નથી આપ્યું, કે પછી એને બીજું લેટ્સ સે કે કોઈ કર્લી બ્રેકેટ્સ બી નથી આપ્યા. તો આ થોડી સિન્ટેક્સ જે છે એને ક્લિયર કરી દીધેલી છે. તો એની મદદથી ફાયદો એવો થશે કે તમારે ઓછી સિન્ટેક્સને યાદ રાખવાની છે. હા, થોડું તમારે એક્યુરેસી અહીંયા આગળ વધારવી પડશે. લેટ અસ સી, આગળ વધીએ આપણે થોડું. તો આપણે કોઈ બી વસ્તુને પ્રિન્ટ કરવી હોય, હવે અહીંયા આપણે બીજો કોડ બ્લોક જોઈએ તો ઉપર કોડ ઉપર ક્લિક કરીશ તો અહીંયા પ્લસ કોડ લખ્યું છે એટલે તમે જો નીચે કોડ આવી ગયો છે. હું અહીંયા લખું છું પ્રિન્ટમાં હેલો ફ્રોમ આદર્શ પટેલ અને રન કરું છું. અને હવે તમે જોઈ શકો છો આઉટપુટ ફટાફટ આવી ગયું છે, કારણ કે ઓલરેડી મારું સર્વર કનેક્ટેડ થઈ ગયું છે. એટલે હવે મને આઉટપુટ જે મળશે એ ફાસ્ટ આઉટપુટ મળશે સ્પેસિફિકલી. સો ધીસ ઇઝ માય હેલો પ્રોગ્રામ. આગળ વધીએ. હું અહીંયા નેક્સ્ટ પ્રેસ કરું છું. ઇન્ટ્રોડક્શનમાં જઈએ તો ઇન્ટ્રોડક્શનમાં અહીંયા બતાવે છે કે ભાઈ જો વેબ સ્ક્રિપ્ટિંગ માટે વપરાય છે. એટલે પાયથોન ઘણી બધી જગ્યાએ વપરાય છે. મેં સ્ટાર્ટિંગમાં વાત કરી કે પાયથોન ઇઝ યુઝ ફોર મેની ડિફરન્ટ પર્પસીસ. બહુ બધા અલગ અલગ પર્પસીસ માટે પાયથોન વપરાય છે સ્પેસિફિકલી. એટલે તમે એક જ લેંગ્વેજની મદદથી ઘણું બધું કામ કરી શકો છો સિમ્પલ વેમાં. Python can be used on a server to create web applications, can be used alongside with the software to create a workflows. બરોબર છે. પછી ડેટાબેઝ સિસ્ટમ, it can be also read and modify files. એટલે તમે એમાં જુઓ તો પાયથોન ના બેનિફિટ બહુ બધા છે. જો આ બધું બહુ બધું છે ઓપ્શન્સ. હું અત્યારે બધું નથી માંગતો, તમે રીડ કરી શકો છો તમારી રીતે, બરોબર છે. નાઉ લેટ અસ ગો ઓન અ ડેપ્થ. આગળ વધીએ આપણે નેક્સ્ટ ઉપર જઉં છું. ગેટ સ્ટાર્ટેડ. હવે અહીંયાથી ઇન્સ્ટોલેશનની વાત કરે છે. જો તમે પીસી લેવલે વર્કઆઉટ કરતા હો પાયથોન તો તમારે પાયથોન ઇન્સ્ટોલ કરવું પડશે. તો એના માટે થઈને તમારે અહીંયા લખવાનું છે પાયથોન ડાઉનલોડ. એટલે અહીંયા જોઈ શકો છો આ તમને વેબસાઇટ મળી જાય છે જેની મદદથી તમારે પાયથોન ડાઉનલોડ કરવું છે. પાયથોનના અલગ અલગ વર્ઝન માર્કેટમાં અવેલેબલ છે. તો તમારે વર્ઝન સ્પેસિફિક જવું પડશે. અહીંયા સ્પેસિફિકલી માની લો અહીંયા 3.13 છે, કારણ કે અમુક લાઇબ્રેરી હશે અમુક વર્ઝનમાં જ ડિઝાઇન કરેલી હશે અને એ જ વર્ઝનમાં ચાલશે સ્પેસિફિક. તમે ડાઉનલોડ કરી અને પીસી લેવલે જ્યારે કરતા હો તો ઇન્સ્ટોલ કરી શકો છો. એટલે તમે કોઈ એડિટર નાખો તો એડિટરની સાથે સાથે તમારે પાયથોન પડશે. તો પાયથોન ડાઉનલોડ ક્યાંથી કરવાનું એ બધાને ક્લિયર થઈ ગયું છે? કોમેન્ટ કરી દો મને કે પાયથોન ડાઉનલોડ ક્લિયર થઈ ગયું છે. યુ કેન યુઝ ધ ઇમોજી. તમે ઇમોજી બી યુઝ કરી શકો છો. તમે ઇમોજી બી યુઝ કરી શકો છો.
આગળ વધીએ આપણે. હવે અહીંયાથી બતાવે છે, માની લો કે તમારે સિસ્ટમનું વર્ઝન જાણવું હોય તો તમારે અહીંયા લખવાનું છે ઇમ્પોર્ટ SYS. સો ધેટ ઇઝ અ લાઇબ્રેરી, કે ભાઈ આ SYS કરીને લાઇબ્રેરી છે અને પછી sys.વર્ઝન લખીએ છીએ તો આપણને સિસ્ટમનું વર્ઝન મળશે. નો ડાઉટ અત્યારે આપણે સિસ્ટમના વર્ઝનનું કોઈ કામ નથી, બટ લેટ અસ ટેસ્ટ ઇટ. જો આપણને ગૂગલ એલાઉ કરશે સિસ્ટમ લાઇબ્રેરીને એક્સેસ કરવાનું તો અહીંયાથી આપણને વર્ઝન મળી જશે. જો તમે અહીંયાથી જુઓ છો તો વર્ઝન આપણને મળી ગયું છે કે ભાઈ 3.10.12. તો આ વર્ઝન આપણે યુટિલાઇઝ અત્યારે કરી રહ્યા છીએ. હવે ક્યારેક ક્યારેક શું થાય, મેં તમને લાઇબ્રેરીની વાત કરી તો લાઇબ્રેરી અમુક લાઇબ્રેરી હશે એ અમુક વર્ઝનમાં જ ચાલશે. તો તમારે એની કોઈ કન્ડિશન મૂકવી હોય તો સિસ્ટમ વર્ઝનથી વર્ઝન ચેક કરી અને કન્ડિશન મૂકી શકો છો કે ભાઈ ફોર એક્ઝામ્પલ તમારી પાસે આ વર્ઝન નથી તો એનો મતલબ એવો છે કે તમે આ લાઇબ્રેરી નહીં વાપરી શકો. તો તમે ઇફ કન્ડિશનની મદદથી યુઝરને કોઈ એરર મેસેજ આપવો હોય તો આપી શકો છો. તો વર્ઝન ચેક કરવાનું એ મેથડ છે. લેટ અસ ગો અહેડ નેક્સ્ટ. હવે આપણે સિન્ટેક્સની વાત કરીએ તો સિન્ટેક્સમાં આપણે સિમ્પલ છે, જ્યારે કોઈ બી સેમિકોલન્સ ને એવું નથી કરવાનું આપણે, તો એ પાયથોનની છે. પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી પાયથોન ઇઝ વર્કિંગ ઓન ઇન્ડેન્ટેશન. ઇન્ડેન્ટેશન જે છે એના ઉપર બહુ મોટો આધાર છે પાયથોનમાં. ઇન્ડેન્ટેશનનો મતલબ શું થાય છે, જ્યારે તમે ટેબ કી આપો છો ધેટ ઇઝ કોલ્ડ એઝ ઇન્ડેન્ટેશન. એટલે કે એક્ઝામ્પલ તરીકે તમે પહેલી લાઈન લખી છે, ઇફ કન્ડિશન લખી છે, તો ઇફ પછી તમે જ્યારે સેકન્ડ સ્ટેટમેન્ટ લખતા હો તો તમે જનરલી ટેબ આપતા હો છો, તો આને ઇન્ડેન્ટેશન કહેવામાં આવે છે. તો પાયથોનની અંદર કર્લી બ્રેકેટ નથી, પણ આપણે ઇન્ડેન્ટેશન ઉપર જ બધી રમત રમવાની છે. એટલે કે એક્ઝામ્પલ તરીકે તમે અહીંયા આગળ ઇફ કન્ડિશન લખો છો, અહીંયા મેં ઇફ લખેલું છે ફોર એક્ઝામ્પલ, લેટ અસ કોપી ધેટ ઇફ, અને હું અહીંયાથી નવો કોડ બ્લોક એડ કરી અને હું અહીંયા ઇફ ને રન કરું છું. લેટ અસ સી વોટ ઇઝ આઉટપુટ. તો અહીંયા મેસેજ આવ્યો છે આઉટપુટમાં 5 ઇઝ ગ્રેટર દેન 2. બરોબર છે. હવે તમે અહીંયા જો કોઈ જગ્યાએ મેં ઇફમાં કર્લી બ્રેકેટ નથી લખેલા. સો હાઉ પાયથોન નોઝ કે આ મારે પ્રિન્ટ વાળું સ્ટેટમેન્ટને ડિસ્પ્લે કરવાનું છે કે નહીં. એક બીજું સ્ટેટમેન્ટ મૂકું તો વધારે ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ એની પછી લખું છું હેલો ફ્રોમ આદર્શ. હું ફરીથી રન કરું છું. હવે તમે જોઈ શકો છો હેલો ફ્રોમ આદર્શ બી આવ્યું છે અને 5 ઇઝ ગ્રેટર દેન 2 બી આવ્યું છે. બરોબર છે. હવે લેટ સી, હું અહીંયા આગળ વેલ્યુ કરી નાખું છું, થોડું વેલ્યુ ચેન્જ કરું છું. હવે 1 ગ્રેટર દેન 2 મૂકું છું, ફરીથી રન કરું છું. બરોબર છે. હવે તમે આઉટપુટ જુઓ કે અહીંયા તમે આઉટપુટ જોશો સ્પેસિફિકલી, એટલે આઉટપુટમાં હેલો ફ્રોમ આદર્શ આવ્યું છે પણ 5 ઇઝ ગ્રેટર દેન 2 નથી આવ્યું. એટલે કે જે 5 ઇઝ ગ્રેટર દેન 2 વાળી લાઈન છે ઈ કન્ડિશન સક્સેસ જશે, એટલે કે ઇફ કન્ડિશન સક્સેસ જશે તો જ એક્ઝિક્યુટ થશે. અને તમે જુઓ તો અહીંયા કોઈ જગ્યાએ કર્લી બ્રેકેટ નથી વાપરો, પણ અહીંયા તમે જુઓ તો સ્પેસ આપેલી છે. ધીસ સ્પેસ ઇઝ કન્સિડર એઝ અ ઇન્ડેન્ટેશન, કે ભાઈ અહીંયા આગળ તમે સ્પેસની અંદર, હવે માની લો કે હું અહીંયા આગળ પ્રિન્ટમાં બીજું લખું છું, ફોર એક્ઝામ્પલ ખાલી આદર્શ લખું છું. બરોબર. અહીંયા આગળ હવે હું ફરીથી રન કરું છું. તમે જુઓ હજુ ઈ આદર્શ બી નો આવ્યું, કારણ કે ઈ બી એને શેમાં ગણ્યું, ઇફ ની અંદર જ ગણ્યું છે. હવે એની અંદર હજુ લખું છું, ચલો પ્રિન્ટ અગેન હેલો લખું છું. બરોબર છે. ફરીથી રન કરું છું. જો ઈ હેલો બી નો આવ્યું. હવે હું અહીંયા વેલ્યુ વધારી નાખું છું, 5 કરી નાખું છું વેલ્યુ. ફરીથી રન કરું છું તો હવે તમે જોશો, જો 3 આવી ગયા, 5 ઇઝ ગ્રેટર દેન 2 આવ્યું, પછી આદર્શ બી આવ્યું, હેલો બી આવ્યું, અને પછી મારું નીચેનું સ્ટેટમેન્ટ બી આવી ગયું. સો બાય ધીસ વે પાયથોન ઇઝ વર્કિંગ. એટલે પાયથોનની અંદર તમારે ઇન્ડેન્ટેશન આવી રીતે આપવાનું રહેશે. તમારું ઇન્ડેન્ટેશન પ્રોપર હશે તો પાયથોનનો કોડ તમારો એક્ઝિક્યુટ થશે. તો ધીસ ઇઝ ધ ઇન્ડેન્ટેશન થિંગ્સ. ઇન્ડેન્ટેશન ક્લિયર છે ને? ઇન્ડેન્ટેશન બધાને યાદ રાખવું પડશે. ઇન્ડેન્ટેશન વગર પાયથોન બંધ થઈ જશે. અહીંયા આગળ તમે માની લો કે હું અહીંયા સ્પેસ કાઢી નાખું છું એટલે પાયથોન મને એરર આપશે સીધું જ કે ભાઈ આમાં તમે ઇન્ડેન્ટેશન પ્રોપર નથી કર્યું. હું આને રન કરવા જઈએ, રન નહીં થાય. ઇટ વિલ થ્રો મી ધ એરર. ઇન્ડેન્ટેશનની એરર આવી છે, અહીંયા તમે જોઈ શકો છો. કારણ કે તમે ઇફ સ્ટેટમેન્ટ વાપરો છો તો ઇફ પછી તમારે ઇન્ડેન્ટેશન આપવું પડશે, સ્પેસ આપવી પડશે, તો જ વર્કિંગ કરશે, નહીતર નહીં કરે. અને તમે અહીંયા આગળ જેમાં સ્પેસ કાઢી નાખી છે એ નીચેનું લઈ લેશે પાર્ટ. ઈ પાર્ટને શું કરશે, ઇફ ની બહાર લઈ લેશે. સો ધીસ ઇઝ અ ઇન્ડેન્ટેશન. ઇન્ડેન્ટેશન ક્લિયર છે? મને જણાવી દો કોમેન્ટમાં બધા. આઈ એમ ગોઈંગ અહેડ, હું આગળ વધી રહ્યો છું. તો ધીસ ઇઝ અબાઉટ ધ સિન્ટેક્સ. પછી વેરિયેબલ ડિક્લેરેશનની વાત કરીએ તો વેરિયેબલ ડિક્લેરેશનમાં આપણે અહીંયા આગળ છે ને ટાઈપ પાઇપ લખવાની નથી, ડાયરેક્ટ એને વેરિયેબલની ઉપર વેલ્યુ લખી નાખવાની, તો ડાયરેક્ટલી વેરિયેબલ ડિક્લેર થઈ જશે. ફોર એક્ઝામ્પલ અહીંયા સેમ્પલ આપ્યું છે આપણને. લેટ મી એડ વન મોર કોડ. મને કોમેન્ટમાં જણાવતા જાઓ કે ઇન્ડેન્ટેશન ક્લિયર એવું વર્ડ લખવાનો તમારે. અહીંયા x ઇઝ ઇક્વલ ટુ 5, y ઇઝ ઇક્વલ ટુ હેલો વર્લ્ડ લખું છું. બરોબર છે. હવે હું અહીંયા પ્રિન્ટમાં લખું છું, પ્રિન્ટ ફોર એક્ઝામ્પલ x, અને હું રન કરું છું. સો લેટ અસ સી વોટ ઇઝ આઉટપુટ. તમે જોઈ શકો છો 5 આઉટપુટમાં આવી ગયું છે બેઝિકલી. બરોબર છે. તો તમે કોઈ બી વેલ્યુને પ્રિન્ટ કરવી એટલે કે વેરિયેબલમાંથી વેલ્યુને પ્રિન્ટ કરવી હોય તો આ રીતે લખી શકો છો. હું અહીંયા ફોર એક્ઝામ્પલ y લખું છું, પ્રિન્ટ y.
લેટ અસ રન ઇટ આઉટ. તો તમે જોઈ શકો છો હેલો વર્લ્ડ આવી ગયું છે. તો વેરિયેબલ ડિક્લેરેશન ડાયરેક્ટલી આ રીતે થઈ જશે. યસ, ઇન્ડેન્ટેશન ક્લિયર, ફાઇન. તો આ આપણું વેરિયેબલ ડિક્લેરેશન જેટલાને સમજાય જાય મને કોમેન્ટમાં જણાવી લો કે વેરિયેબલ ડિક્લેરેશન ક્લિયર. એની પછી છે કોમેન્ટમાં આપણે હેશ વાપરવાનું છે. હેશની મદદથી કોમેન્ટ એડ કરી શકશું. એટલે જ્યારે કોડમાં અમુક જગ્યાએ આપણે લખવું હોય કે ભાઈ આ કોડ આના માટેનો છે, આ કોડ આના માટેનો છે, આપણો પોતાનો મિનિંગ લખવો હોય, સો એટ ધ ટાઈમ વી કેન યુઝ ધ કોમેન્ટ. કોમેન્ટ ક્લિયર મને લખજો કોમેન્ટમાં તે. સો ધીસ ઇઝ અબાઉટ ધ કોમેન્ટ. કોમેન્ટ તમે આ રીતે લાઈનની અંદર બી પાછળ બી લખી શકો છો, લાઈનની ઉપર બી લખી શકો છો, લાઈનની નીચે બી લખી શકો છો. યુ કેન રાઇટ ઇટ ડાઉન એનીવેર. અને મલ્ટિપલ લાઈન કોમેન્ટ્સ લખવી હોય તો તમારે આ રીતે બી તમે લખી શકો છો. અધરવાઇઝ ફોર એક્ઝામ્પલ તમારે આ રીતે લખશો તો તમારે બધામાં હેશ કરવા જવું પડશે દરેક લાઈનમાં. અને એવું ન કરવું હોય તમારે તો તમે આ રીતે 3 વખત ડબલ કોટ કરશો તો ધીસ વિલ બી કન્સિડર એઝ અ મલ્ટિપલ લાઈન. એટલે અહીંયાથી શરૂ થઈ અને જ્યાં સુધી 3 વખત ડબલ કોટ નહીં આવે ત્યાં સુધી બધું કોમેન્ટ કન્સિડર થશે બેઝિકલી. ઓકે, વેરિયેબલ ડિક્લેરેશન ક્લિયર થઈ ગયું છે. ફાઇન. બધા મને લખતા જાઓ, તમે કીવર્ડ્સ લખતા જાઓ કે આ કીવર્ડ્સ ક્લિયર થઈ ગયો છે. તો હું આગળ વધતો જઈશ. ક્વેશ્ચન હોય તો મને પૂછતા જાઓ કે આ કીવર્ડમાં મને ક્વેશ્ચન છે તો આપણે એને ડિસ્કસ કરતા જશું. તો લેટ અસ ગો હેડ. નેક્સ્ટ જઈએ છીએ. અહીંયા વેરિયેબલ ક્લિયર કઈ રીતે ક્રિએટ થાય છે આપણે અત્યારે ઓલરેડી જોઈ લીધું છે. હવે વેરિયેબલ ઉપરનું આગળના લેવલે આ કાસ્ટિંગ આપ્યું છે. કાસ્ટિંગનો મતલબ શું છે કે વેરિયેબલની એક ટાઈપમાંથી આપણે બીજા ટાઈપમાં ડિક્લેર કરવું. જેમ કે એક્ઝામ્પલ તરીકે 3 જે છે એ શું છે, નંબર છે, પણ એને તમે એસટીઆરમાં સ્ટ્રિંગમાં કન્વર્ટ કરવો હોય તો તમે આવી રીતે કરી શકો છો. તો એસટીઆર બ્રેકેટ લખશો તો એ શું કરશે, 3 નંબરનું સ્ટ્રિંગમાં કન્વર્ટ થઈ જશે અને આ એક્સ વેરિયેબલ છે ઇટ વિલ બી કન્સિડર એઝ એ સ્ટ્રિંગ. હવે અહીંયા 3 છે અને મારે ઇન્ટીજરમાં કન્વર્ટ કરવો છે તો ઇન્ટીજરમાં કન્વર્ટ થઈ જશે. બરોબર, બાય ડિફોલ્ટ ઇન્ટીજર છે જ તે, પણ તેમ છતાં તમારે ઇન્ટીજરમાં કન્વર્ટ કરવો હોય તો કરી શકો છો. પછી ફ્લોટમાં કન્વર્ટ કરવો હોય, હવે ફ્લોટ જે છે ધેટ વિલ બી પોઈન્ટ. તમે જોઈ શકો છો અહીંયા ખાલી 3 તમે લખો છો ઇન્ટીજરમાં તો એ 3 જ આવે છે અને ફ્લોટ જે છે પર્ટિક્યુલર 3.0. ઓકે, ફ્લાસ્ક, હા ફ્લાસ્ક આવશે બટ રાઈટ નાઉ આઈ એમ કન્સિડરિંગ ઓનલી ફંડામેન્ટલ પાયથોન. પછી આપણે ફ્લાસ્ક વિશે બી સેશન કોમેન્ટમાં ખાલી જણાવી રહ્યા. તો વેરિયેબલને આ રીતે પછી અહીંયા ટાઈપમાં તમે જ્યારે જોશો ત્યારે તમને બતાવશે કે ભાઈ એની ટાઈપ શું છે. એટલે લેટ અસ સી, આને પ્રેક્ટિકલી આપણે થોડું જોઈએ. લેટ્સ સી, હું 3 વેરિયેબલને ડિક્લેર કરું છું. અહીંયા નવો કોડ બ્લોક લઉં છું. બરોબર છે, હું અહીંયા રન કરું છું. રનમાં આઉટપુટ નહીં આવે કારણ કે મેં પ્રિન્ટ સ્ટેટમેન્ટ લખેલું નથી. પણ હવે અહીંયા આગળ મારે એની ટાઈપ જોવી છે તો હું આ પર્ટિક્યુલર પ્રિન્ટ સ્ટેટમેન્ટ લખું છું અને પછી એન્ટર આપું છું. એન્ટરમાં લખું છું ટાઈપ એક્સ, પછી ટાઈપ વાય અને ટાઈપ ઝેડ. હું રન કરું છું. યસ, તો તમે જોઈ શકો છો પહેલું જે છે ધેટ વિલ બી સ્ટ્રિંગ, સેકન્ડ વન ઇઝ ઇન્ટીજર, થર્ડ વન ઇઝ અ ફ્લોટ. તો અહીંયા મને ટાઈપ બતાવી દીધેલી છે. તો તમારે કોઈ બી વેરિયેબલની ટાઈપ જાણવી હોય તો ટાઈપ બ્રેકેટમાં વેરિયેબલનું નામ તમે મૂકી દેશો સો યુ કેન એબલ ટુ ગેટ ધ ટાઈપ ઓફ ધેટ પર્ટિક્યુલર વેરિયેબલ. આનું તમારે જરૂરિયાત ક્યારે પડશે, જ્યારે તમે મોટું કોઈ પ્રોગ્રામિંગ કરશો સ્પેસિફિકલી, ત્યારે તમારે ટાઈપ આરે બહુ લેવા દેવા છે. સ્પેસિફિકલી માની લો તમે ઇન્વેન્ટરી રિલેટેડ કોઈ સિસ્ટમ બનાવો છો તો તમે એમાં રેટ લખો છો તો રેટ છે એ પોઈન્ટમાં બી આવે છે અને પોઈન્ટ વગરનો બી રેટ આવે છે. તો એક ઇન્ટીજર રેટ આવે છે અને એકને ફ્લોટ કહેવામાં આવે છે. તો આ ટાઈપ તમારે જાણવી બહુ જરૂરી પડશે બેઝિકલી. પછી સિંગલ અને ડબલ કોટ્સ. સ્ટ્રિંગ વેરિયેબલ કેન બી ડિક્લેર આઈધર યુઝિંગ ધ સિંગલ કોટ ઓર ડબલ કોટ્સ. એટલે તમે અહીંયા ડબલ કોટની મદદથી અથવા સિંગલ કોટની મદદથી સ્ટ્રિંગ વેરિયેબલને ડિક્લેર કરી શકો છો. પછી કેસ સેન્સિટિવ. વેરિયેબલ નેમ્સ આર કેસ સેન્સિટિવ. એટલે કે વેરિયેબલના નેમ સ્મોલ એ અને કેપિટલ એ બંને અલગ અલગ છે, યાદ રાખજો. કેપિટલ એ અલગ છે, સ્મોલ એ અલગ છે. ધેટ ઇઝ કોલ્ડ એઝ એ કેસ સેન્સિટિવ. કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે મને જણાવતા રહ્યો કોમેન્ટમાં. આ વર્ડ તમે જણાવતા જાઓ મને કે ટાઈપ ક્લિયર થઈ ગયું છે. સિંગલ કોટ, ડબલ કોટ વેરિયેબલ નેમમાં યુઝ થાય છે. કેસ સેન્સિટિવ ક્લિયર છે. લેટ અસ ગો હેડ નેક્સ્ટ. પછી વેરિયેબલ નેમની વાત કરે છે કે વેરિયેબલ નેમ જો મસ્ટ બી જો સ્ટાર્ટ વિથ અ લેટર ઓર અંડરસ્કોર. આ તમારા નિયમ જે છે એ સી લેંગ્વેજથી આવી રહ્યા છે. સી લેંગ્વેજમાં તમને જે વેરિયેબલના માટે કીધેલા હતા પર્ટિક્યુલર રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આ જ ફોલો થઈ રહ્યા છે કે ભાઈ વેરિયેબલના નેમ આવી રીતના હોવા જોઈએ, આવી રીતના ન હોવા જોઈએ. જો લીગલ વેરિયેબલના નેમ આવા છે તો આ રીતના વેરિયેબલ લખી શકો છો અને ધીસ આર ધ ઇલીગલ કારણ કે જો અહીંયા 2 થી ચાલુ કર્યું છે સો 2 ઇઝ નોટ અલાઉડ.
પછી અહીંયા ડેશ વાપરેલું છે તો ડેશ ઇઝ નોટ એલાઉડ, પછી સ્પેસ આપેલું છે તો સ્પેસ બી નોટ એલાઉડ છે. તો આ નિયમ તમારા જે ધેટ વિલ બી કોમન ફોર ઓલ ધ લેંગ્વેજીસ. આને પાયથોન યારે લેવા દેવા નથી. સી છે, સી પ્લસ પ્લસ છે, જાવા છે, પીએચપી છે, કોઈ બી લેંગ્વેજમાં જશો તો બધામાં વેરિયેબલના નેમ આ જ રીતે તમારા થાય છે. પછી મલ્ટિપલ વર્ડ્સ વેરિયેબલ નેમ. હવે માની લો કે તમારે મલ્ટિપલ વર્ડના વેરિયેબલ નેમ હોય તો જનરલી કેમલ કેસ યુટિલાઇઝ થાય છે બેઝિકલી. જેમ કે માય વેરિયેબલ નેમ, તો માય એક વર્ડ છે, પછી વેરિયેબલ બીજો વર્ડ છે અને નેમ છે, તો આમાં વી કેપિટલ કરીએ છીએ આપણે, એન કેપિટલ કરીએ છીએ, એટલે જેથી કરીને રીડેબિલિટી ક્લિયર રહે, તમે ઇઝીલી એને વાંચી શકો. સો ધીસ ઇઝ કોલ્ડ એઝ અ કેમલ કેસ. આને કહેવામાં આવે છે કેમલ કેસ. પછી બીજો પાસ્કલ કેસ છે આવે. તો પાસ્કલ કેસમાં પહેલો લેટર જે છે ઈ બી કેપિટલ આવે છે, જ્યારે કેમલ કેસમાં પહેલો લેટર જે છે ઈ સ્મોલ આવે છે. પછી સ્નેક કેસ, બરોબર છે, એમાં અંડરસ્કોર વપરાય છે. તમારે જે કંઈ યુટિલાઇઝ કરવું હોય છે ધેટ ઇઝ યોર ચોઇસ. પછી એસાઇન મેની વેલ્યુઝ ટુ ધ મલ્ટિપલ વેરિયેબલ, એટલે માની લો અહીંયા આગળ ઓરેન્જ, બનાના અને ચેરી એક્સ વાય ઝેડ ની આપણે એસાઇન કરીએ છીએ. લેટ અસ સી ધ આઉટપુટ. આપણે આઉટપુટ જોઈએ. કોડ કોપી પેસ્ટ કર્યો છે, રન કરું છું. શું થઈ રહ્યું છે તમે જોઈ શકો છો. એક્સ માં ઓરેન્જ જતું રહ્યું, વાય માં બનાના જતું રહ્યું અને ઝેડ માં ચેરી જતું રહ્યું. તો પાયથોન આવું તમને બધી ફંક્શનાલિટી આપે છે, જે નોર્મલી આ બધી ફંક્શનાલિટી બીજી બધી લેંગ્વેજીસમાં અવેલેબલ નથી. એટલે પાયથોને થોડું એવું ડિક્લેર કર્યું છે કે જેથી કરીને તમે બહુ ફાસ્ટમાં કામ કરી શકો અને બહુ અલગ અલગ રીતે કામ કરી શકો, એટલે જેથી કરીને તમારે એટલું બધું વી કેન સે કોડિંગ કરવાની જરૂરિયાત ન પડે. શોર્ટ એન્ડમાં તમારું કામ પતી જાય. પછી વન વેરિયેબલ ટુ મલ્ટિપલ વેરિયેબલ, એટલે તમારે બધાને સેમ વેલ્યુ મૂકવી હોય તો x ઇઝ ઇક્વલ ટુ y ઇઝ ઇક્વલ ટુ z ઇઝ ઇક્વલ ટુ ઓરેન્જ તો તમે મૂકી શકો છો. અનપેક કલેક્શન્સ, હવે ધીસ આર ધ કલેક્શન્સ તમે જોઈ શકો છો. હવે અહીંયા આગળથી ફ્રૂટ કલેક્શન્સ મૂકેલું છે, બરોબર છે. હવે અહીંયાથી તમે ફ્રૂટની અંદર એસાઇન કર્યું છે. લેટ અસ રન ધ એક્ઝિક્યુટ કોડ બ્લોકને કોપી કરું છું. યસ, તમે જોઈ શકો છો, બરોબર છે. ફ્રૂટ જે છે અહીંયા એસાઇન થઈ ગયા છે સ્પેસિફિકલી. તો એક્સ માં ફર્સ્ટ પેરામીટર આવ્યું છે એપલ, પછી બનાના અને પછી ચેરી. તો આમાંથી એક એક એલિમેન્ટ્સ અહીંયા આગળ ડાયરેક્ટલી એસાઇન થઈ ગયા છે. કેવી રીતે? તો કે અનપેક. આ તમારું જે છે પર્ટિક્યુલર, બરોબર છે, જે કલેક્શન હતું, લિસ્ટ હતું તમારું, એનામાંથી વેલ્યુને છૂટી પડી ગઈ અને વેલ્યુ તમારી અલગ અલગ વેરિયેબલ્સમાં એસાઇન થઈ ગયેલી છે. આ બધાને ધીમે ધીમે પ્રેક્ટિસ કરીને તમારે યાદ રાખવું પડશે કે જ્યારે તમે પ્રોગ્રામિંગ કરશો ત્યારે આ બધાને અલગ અલગ મેથડને યુટિલાઇઝેશન કરવાની આવશે. પછી આઉટપુટ વેરિયેબલ નેમ. હવે તમારે વેરિયેબલનું નામ આઉટપુટમાં લખવું હોય તો એ ઓલરેડી આપણે લખી ચૂક્યા છીએ. હવે અહીંયા જો આ શું કરેલું છે એને, લેટ અસ સી. પાયથોન ઇઝ ઓસમ. લેટ મી એડ ધ કોડ, લેટ મી રન ઇટ. નાઉ યુ કેન સી ધ થિંગ, પાયથોન ઇઝ ઓસમ. તો અહીંયા આગળ ત્રણ વેરિયેબલને ક્લબ કરવામાં આવ્યા છે. એક પાયથોન વેરિયેબલ છે, એટલે કે એક્સ વેરિયેબલ છે, એક વાય વેરિયેબલ છે અને એક ઝેડ વેરિયેબલ છે. તો ત્રણે ત્રણ વેરિયેબલને ક્લબ કરી અને અહીંયા સ્ટ્રિંગનું આઉટપુટ આપવામાં આવેલું છે. તો ત્રણ વેરિયેબલને ક્લબ કરવા હોય તમારે તો આવી રીતે કરી શકો છો. કોમેન્ટમાં ક્લિયર થાય છે મને જણાવતા રહ્યો. પછી નેક્સ્ટ, હવે તમે જો અહીંયા આગળ આ રીતનું કોડ બ્લોક કરશો સો ઇટ વિલ જનરેટ ધ એરર મેસેજ. લેટ અસ સી. જો અહીંયા આગળથી હું રન કરું છું અને અહીંયા મને એને એરર આપી છે. શું એની એરર આપી છે? તો કે ટાઈપ એરર આપી છે. હવે ટાઈપ એરર નો મતલબ શું થાય છે કે તમે એક્સ અને વાય ને અહીંયા પ્લસ કરી રહ્યા છો, પણ એક્સ 5 છે અને અહીંયા ઝોન છે, તો ઝોન ની યારે 5 ભેગું ન થાય, બરોબર છે. ઇફ ઇટ ઇઝ અ વેરિયેબલ, માની લો બંને ઇન્ટીજર છે તો ધેન ઇટ ઇઝ પોસિબલ, પણ આ એક સ્ટ્રિંગ છે અને એક ઇન્ટીજર છે, કારણ કે જો અનસપોર્ટેડ ઓપરેટર ટાઈપ એને લખ્યું છે કે ભાઈ ઇન્ટીજર અને સ્ટ્રિંગ. તો આનું આપણે સોલ્યુશન્સ કરવું હોય, માની લો કે હું અહીંયા 6 લખી નાખું છું અને લેટ અસ રન ઇટ, બરોબર છે. તો તમે જોઈ શકો છો આઉટપુટ તમારું 11 આવી ગયું છે. સો બાય યુઝિંગ ધીસ વે, એટલે કે બે ઇન્ટીજર વેરિયેબલ હોય તો એનો તમે સમ કરી શકો છો સ્પેસિફિકલી. સો બાય યુઝિંગ ધીસ વે વી કેન યુઝ ધ સમ. લેટ અસ ગો હેડ. આગળ વધીએ આપણે. આ રીતે તમે ડિસ્પ્લે કરશો સો ઇટ વિલ વર્ક ફાઇન. માની લો કે એક્ઝામ્પલ તરીકે લેટ અસ એડ ઇટ કોડ, બરોબર છે. કારણ કે ધીસ આર ધ કોન્કેટિનેશન્સ. આ કોન્કેટિનેશન્સ કરી રહ્યું છે એટલે એમાં તમારું વર્કિંગ પરફેક્ટલી થશે. ઉપર આપણે હમણાં જોયું કે એક્સ વાય ઝેડ ને બી આપણે આ જ રીતે ક્લબ કરેલું છે સ્પેસિફિકલી. લેટ અસ ગો હેડ. તો મારી દ્રષ્ટિએ તમને વેરિયેબલ ને એનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. પછી ગ્લોબલ વેરિયેબલ આવે છે. વોટ ડુ યુ મીન બાય ગ્લોબલ વેરિયેબલ? કોઈને ખ્યાલ છે ગ્લોબલ વેરિયેબલ નો મતલબ શું છે? મને કોમેન્ટમાં જણાવો. વોટ ઇઝ ગ્લોબલ વેરિયેબલ?
ગ્લોબલ વેરિયેબલ એટલે શું મને જણાવો કોમેન્ટમાં. ગ્લોબલ વેરિયેબલ એટલે શું? વેરિયેબલ નો સ્કોપ એટલે શું છે? કોઈ મને કહી શકશે? એનીવન કેન એક્સપ્લેન ધ સ્કોપ ઓફ ધ વેરિયેબલ? જો વેરિયેબલ નો સ્કોપ જે છે ને એ સમજવો બહુ જરૂરી છે બેઝિકલી. જો આ એક પ્રોગ્રામમાં સમજાવવામાં આવ્યું છે અહીંયા આગળ. લેટ અસ ઓપન ધેટ ઇમેજ. હવે આ કોઈ અલગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, નોટ એન ઇશ્યુ, પણ આપણે વેરિયેબલનો સ્કોપ તો બધામાં સિમિલર જ રહેશે આપણી પાસે. અહીંયા આગળ ગ્લોબલ વેરિયેબલ ગ્લોબલ ઇઝ ઇક્વલ ટુ 5 એસાઇન કરેલું છે. તો એનો મતલબ તમે જો કે અહીંયા નીચે આપણે મેઇન ફંક્શન વાપરીએ તો ફંક્શનની બહાર વેરિયેબલ ડિક્લેર કર્યો છે, એને કહેવામાં આવે છે ગ્લોબલ વેરિયેબલ. જેને કોણ એક્સેસ કરી શકે? એનીબડી કેન એક્સેસ ઇટ. યાદ રાખજો. outside the function and also created inside. ઓકે, ધ્રુવીનો આન્સર બરોબર છે. ગ્લોબલ અને લોકલ વેરિયેબલ જે છે એ અલગ ક્લિયર થાય છે. એટલે કે જ્યારે કોઈ બી ફંક્શન તમે આ કર્લી બ્રેકેટ કર્યો એટલે કે મેઇન ફંક્શન ની અંદર જો તો ફંક્શન ની અંદર વેરિયેબલ ડિક્લેર કરું તો ઇટ બી કન્સિડર એઝ અ લોકલ વેરિયેબલ. બરાબર. અહીંયા એક બીજો પ્રોગ્રામ બી છે આપણી પાસે. જો આમાં બી સેમ વસ્તુ બતાવેલી છે આપણને. લેટ મી ઓપન ધેટ પર્ટિક્યુલર ઇમેજ. વેરિયેબલ ઉપર ડિક્લેર કરેલો છે, ધેટ ઇઝ કોલ્ડ એઝ અ ગ્લોબલ. અંદર તમે જી કરો છો એ લોકલ થાય છે. હવે જ્યારે અંદર તમે ડિસ્પ્લે કરશો તો લોકલ